મિત્રો હું નિકુંજ વસોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। આજે આપણે બનાવીશું દાળ ભાત અને શાક। મિત્રો દાળ ભાત બનાવવા માટે સૌપ્રથમ આપણે થોડું પાણી ગરમ કરીશું, જેથી આપણે દાળ અને ભાત બે વ્યવસ્થિત રીતે બાફી શકીએ। અને તેમજ હું બીજી જગ્યાએ પણ પાણી ગરમ કરીશ, જેમાં આપણે દાળ બાફશું, થોડીક હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, હવે જે તૂર દાળ હોય છે એને મિત્રો વ્યવસ્થિત સાફ કરવી પડે। તેની ઉપર જે તેલ હોય છે તે નીકળી જાય, કચરો નીકળી જાય ત્યાં સુધી આપણે એને વ્યવસ્થિત 2-3 વખત ધોઈ લેશું। અને પછી જેમાં અમે હળદર અને મીઠું નાખ્યું હતું એ જ પાણીમાં આપણે તેને બાફવા મૂકી દઈશું। મિત્રો બીજી તરફ જ્યાં મેં પાણી મૂક્યું હતું તેના માટે આપણે હવે ચોખા જે છે રાઈસ, સારી ક્વોલિટીના બાસમતી રાઈસ, તેને આપણે પ્રોપરલી ધોઈ વ્યવસ્થિત 2 થી 3 વાર અને હવે તેને પણ બાફવા માટે મૂકી દઈશું। તમારે યાદ રાખવું કે પાણી જેટલા ભાત હોય તેનાથી 3 ગણું નાખવું, તેથી કરીને ભાત છૂટા અને વ્યવસ્થિત થાય અને એક એક દાણો ખીલી જાય। હવે આપણા ભાત બફાઈ ગયા છે તો તેને આપણે નિતારી લેશું, વધારાનું પાણી છે તે કાઢી લેશું। તમે જોઈ શકો છો કે દરેક દાણો છે એ ક્લિયરલી દેખાય છે। આપણી દાળ પણ હવે બફાઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે પ્રેશર કુકર વગર પણ સારી દાળ બની શકે છે, અને માટીના વાસણમાં અને ચૂલાથી જે ટેમ્પરેચરનો ફરક આવે છે એ બહુ જ વધારે હોય છે। મારી દાળ હોય છે મને સાવ બ્લેન્ડ નથી જોતી, એના માટે હું બહુ વધારે બ્લેન્ડ નહીં કરું, આખી ભાગી દાળ રાખીશ, જેથી કરીને એક સારો એવો દાળનો ફ્લેવર આવે। અને જો ગુજરાતી પ્રોપર દાળ બનાવી હોય તો એમાં સિંગદાણા તો જોઈએ જ, તો તેના માટે હું લઉં છું થોડા સિંગદાણા। મિત્રો વાડી હોવાનો ફાયદો તમે જોઈ શકો છો કે હું અત્યારે તાજા મરચાં તોડી રહ્યો છું, જે ખાસ વાડી હોવાનો બેનિફિટ છે। મારે દરેક શાકભાજી છે એ તાજા મળે છે અહીંયા જ, જેમ કે ટમેટાં, કોથમરી, લસણ, ડુંગળી, A to Z વસ્તુ કહી શકાય કે જે આપણે રોજિંદા જીવનમાં જરૂરિયાત પ્રમાણે જોઈએ, કુકિંગમાં, ડેઇલી કુકિંગમાં જોઈએ। અને હવે હું દાળ માટે થોડી મરચી કાપી લઈશ। મિત્રો દાળમાં જનરલી મરચાં પાવડર નહીં નાખવાનો ક્યારે પણ, અને તીખી મરચી બને છે નાખવાની। અને મરચી, આદુ, લીમડો એવી વસ્તુઓનો ઉપયોગ કરીને દાળ બનાવી, જેથી ટ્રેડિશનલ ગુજરાતી દાળ બને અને કોઈ ફ્યુઝન વર્ઝન ન આવી જાય। મિત્રો હું સૌપ્રથમ હવે થોડું તેલ ગરમ કરીશ આપણા દાળના વઘાર માટે। મારી પાસે છે તમાલપત્ર છે, સૂકેલા લાલ મરચાં છે, તજ, લવિંગ, મિત્રો તેલમાં હવે હું થોડી રાઈ નાખું છું, અંદાજે 2 નાની ચમચી જેટલી, અને તેટલું જ જીરું। જે ગુજરાતી દાળ હોય છે એમાં રાઈ અને જીરું તો ભરપૂર હોવું જ જોઈએ। હવે આપણે એમાં નાખશું સૂકા મસાલા। મિત્રો આ ખાસ દાળ છે એટલે એમાં મેં સૂકા મસાલા એડ કર્યા છે। જો તમે રેગ્યુલર યુઝ માટે બનાવતા હોય ઘરે, નોર્મલ કન્ઝમ્પશન માટે ડેઇલીના, તો ખાલી જીરું અને રાઈ નાખીને પણ વઘાર કરી શકો છો। લીમડો, હવે હું નાખીશ થોડીક હિંગ। દાળના વઘાર માટે હિંગ ખાસ જરૂરી હોય છે, ગુજરાતી દાળ માટે તો ખાસ। હવે હું આદુ, મરચું અને ટમેટું ત્રણેય વસ્તુ વઘારમાં નાખી દઈશ, અને એને વ્યવસ્થિત રીતે આપણે પકવશું, જેથી દાળમાં એનું ફ્લેવર બહુ સારી રીતે આવે। હવે હું નાખું છું થોડીક હળદર। બહુ વ્યવસ્થિત રીતે આપણે એને મિક્સ કરી લેશું, જેથી કરીને બધા મસાલા મળીને એક પ્રોપર ટેસ્ટ આપે। મીઠું સ્વાદ પ્રમાણે,
આપણે બાફવામાં પણ મીઠું નાખી દીધું, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં મીઠું વધારે ન પડી જાય, નહીંતર દાળ ખારી થઈ જશે. હવે આપણી જે બાફેલી દાળ હતી એ બધી નાખી દઈશું. અને મિત્રો અહીંયા જે સ્ટેજ છે એ ખાસ ધ્યાન રાખવાની આપણે કે અહીંયા પાણી તમારી રીતે એડ કરી શકો છો, જેટલી દાળ તમને ઘાટી પતલી ભાવતી હોય એ પ્રમાણે. અને ગુજરાતી દાળ થોડીક સ્વીટ પસંદ કરે છે તો આપણે નાખીશું થોડીક ખાંડ. અને તમારી જરૂરિયાત પ્રમાણે તમે એમાં પાણી એડ કરી શકો છો. દાળમાં એક ખાસ ધ્યાન રાખવું કે દાળ જો તમારે પ્રોપર ટેસ્ટ જોતો હોય તો એ ના તો ઘાટી હોવી જોઈએ ના તો આછી હોવી જોઈએ. અને હું સિંગ દાણા પણ હવે નાખી દઈશ. ગુજરાતી દાળમાં સિંગ દાણા, લીંબુ એ બધું ખાસ હોવું જ જોઈએ. અને તમે આમાં જો તમને પસંદ હોય તો ટોપરાનું ખમણ પણ નાખી શકો છો, જે સૂકું ખમણ આવે છે એ. આપણે લીંબુ અને ખાંડ નાખી તેના કારણે દાળ છે આપણી ખાટી મીઠી થશે, જેથી ભાત સાથે એ ખાવામાં બહુ જ મજા આવશે. અને મિત્રો યાદ રાખવું કે દાળ થોડી પાકી જાય તે પછી લીંબુ નાખવું. તમે જોઈ શકો છો મારી એકદમ સરસ દાળ કહી શકાય પ્રોપર ગુજરાતી એ દાળ રેડી છે. હવે મિત્રો આપણે દાળ રેડી છે તો આને સાઈડમાં રાખી અને હું બટેટાની શાકની તૈયારી કરીશ. તેના માટે સૌપ્રથમ આપણે લઈશું બટેટા, જેને હું છીલી લઈશ. છીલીને એના કટકા જે આપણે ટુકડા કરશું એ બહુ વ્યવસ્થિત હોવા જોઈએ, ના તો નાના ના તો મોટા. જો તમારે પ્રોપર બટેકાના શાકનો ટેસ્ટ જોતો હોય તો તમે નાના ફોડવા રાખશો તો સારો ટેસ્ટ નહીં આવે. એટલે આપણે જે ફોડવા હોય છે બટેકાના એ મીડિયમ સાઇઝના જોશે, જેથી કરીને આપણે એનો પ્રોપર રસાવાળું ઘાટા રસાવાળું શાક બનાવી શકીએ. મિત્રો હવે હું થોડું તેલ ગરમ કરું છું આપણા બટેટાના શાકના વઘાર માટે. ગુજરાતી થાળીમાં જનરલી બટેટાનું શાક અને દાળ ભાત તો હોય જ છે. થોડીક રાઈ, જીરું, લીમડો, અને મિત્રો બટેટાના શાકમાં ખાસ એ ધ્યાન રાખવું જોઈએ, જેમ કે તમે જોઈ શકો છો જ્યારે બટેટા એડ કરીએ ત્યારે બટેટા તમારા ભીના હોવા જોઈએ, જેથી કરીને એનો વઘાર છે જે પ્રોપર બેસે અને એક સારી એવી સ્મોકીનેસ આવે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ડ્રાય ફોડવા ન હોવા જોઈએ, ખાસ યાદ રાખજો. અને ટમેટાં જે છે 1 થી 2 તમારા જરૂરિયાત પ્રમાણે નાખી શકો છો. જો તમને ખાટું મીઠા ટાઈપનું શાક ભાવતું હોય તો થોડા ટમેટાં વધારે નાખીએ, અથવા તો નોર્મલી 2 ટમેટાં ઇનફ હોય છે શાક માટે. થોડીક હળદર એડ કરી દઈશ, જેથી કરીને આપણું શાક છે એ કલરફુલ અને હેલ્ધી બની જાય. જરૂરિયાત પ્રમાણે લાલ મરચું, જો તમારે લાલ મરચાં પાવડરથી શાક તીખું ન કરવું તો તમે મરચી પણ એડ કરી શકો છો. અને આપણા સમારેલા ટમેટાં છે એ હું એડ કરી દઈશ. હવે પ્રોપરલી મિક્સ કરી અને મિત્રો મસાલા છે એ અડધી મિનિટ સુધી પાકી જાય તે પછી આપણે પાણી એડ કરવાનું, જેથી કરીને મસાલાનો એક સારો એવો ટેસ્ટ આવે અને જે શાકનો કલર છે એ પણ ઉભરીને આવે. તમે જોઈ શકો છો કે આપણું શાક રેડી છે. થોડો ધાણા જીરું પાવડર એને વ્યવસ્થિત મિક્સ કરી લેશું. આપણા શાકનો ઘાટો રસો એકદમ થઈ ગયો છે, તો હવે આપણું શાક છે એ ઓલમોસ્ટ રેડી છે. મિત્રો જો તમારે આ શાક રોટલી સાથે ખાવું હોય તો તમે આમાં વધારે રસો રાખી શકો છો, પણ હું તો ભાત સાથે ખાવાનો છું એટલા માટે મેં ઘાટો રસો રાખ્યો છે. અને હવે હું મારા જે ખેતર છે વાડી છે એનો ફાયદો ઉઠાવીશ અને અહીંયા જે તાજા કોથમીર અથવા તો ધાણા છે તે શાક અને દાળ માટે સમારી લઈશ. એકદમ ફ્રેશ તમે જોઈ શકો છો. કચરો આવી રીતે તમે સાફ કરી શકો છો. કચરો તો જનરલી કાંઈ હોતો નથી, પણ સૂકેલા જે પાંદડા હોય છે એ જ આપણે વ્યવસ્થિત કાઢી અને ધોઈ લઈશું. અને હવે હું એક થાળીમાં દાળ નાખીશ. તમે દાળ જોઈ શકો છો કે ઘાટી પણ નથી અને આછી પણ નથી, એવી એની થિકનેસ છે. હવે ઉપરથી હું થોડા ભાત નાખીશ. અને એની ઉપર આપણે રાખશું બટેકાનું ઘાટા રસાવાળું શાક.
અને હવે હું મિત્રો અને સજાવીશ આપણી જે તાજી કોથમીર છે એનાથી એકદમ ફ્રેશ. આની જે ખુશ્બુ હોય છે એ ખૂબ જ સ્ટ્રોંગ હોય છે. અને ફ્રેશનેસ અને ક્રન્ચીનેસ જે નોર્મલી આપણે બજારમાંથી લઈએ તેના કરતાં બહુ જ અલગ હોય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે મારા દાળ ભાત અને બટેકાનું શાક રેડી છે. બસ હવે ખાલી વાર છે તો ખાવાની જ. તો મિત્રો હવે હું દાળ ભાતનો આનંદ લઉં છું અને હું આશા કરું છું કે તમે પણ આવી જ રીતે દાળ ભાત બનાવશો અને તેનો આનંદ લેશો. જનરલી મિત્રો હું જ્યારે વાડીએ બનાવતો હોય અને ખાતા હોય ત્યારે ઘણા લોકોને એવું લાગતું હોય કે આનો ટેસ્ટ હકીકતે સારો નહીં હોય, પણ જે લોકોએ ખાધેલું છે એને જ ખબર હશે કે વાડીએ જે ચૂલા ઉપર રસોઈ બનાવી અને ખાસ કરીને જે તાજી વસ્તુઓ વાવેલી હોય એ ઉપાડીને એનો ટેસ્ટ કેવો હોય છે. ઓછા મસાલામાં સૌથી વધારે રિઝલ્ટ અને સૌથી વધારે ટેસ્ટ. મિત્રો એટલે જેને જે ખાવું હશે એને ખબર પડી જશે કે આનો ટેસ્ટ કેટલો જોરદાર હોય છે. અને પર્સનલી પણ મને વાડીએ જઈ ખાવું અને બનાવવું ખૂબ જ ગમે છે. હું આશા કરું છું કે તમને લોકોને પણ બહુ જ ગમ્યું. પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો નવી નવી રેસીપી માટે, અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આપણા જે ગુજરાતીઓ દેશ વિદેશમાં વસે છે તેને પ્રોપર સાદી ગુજરાતી રેસીપી મળી રહે. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ.